કેમ છો મિત્રો? હું તમને લઈને આવ્યો છું વિઝી કુલર. તમે તમારી દુકાન હોય, હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય કે કોઈ બી જગ્યાએ તમારે જે ડિસ્પ્લે તરીકે આ રીતે ડિસ્પ્લે તરીકે તમારે વિઝી કુલરની જરૂર પડે. મારી પાસે અલગ અલગ પ્રકારના વિઝી કુલર છે. 300 લીટરનું છે, 400 છે, 750 છે, 1000 લીટર છે. તમારી જેવી રિક્વાયરમેન્ટ, જેવી તમારી દુકાન, જે રીતની તમારી હોટલ હોય એ પ્રમાણે અમારી પાસે વિઝી કુલર અવેલેબલ છે. અને આ બધા વિઝી કુલર તમને બેસ્ટ પ્રાઇસમાં હું આપી દેવાનું છું. એટલે આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો વ્યુઅર્સ, તમે આ પહેલું વિઝી કુલર જોઈ શકો છો. આ 300 લીટરનું છે. આ તમે જોઈ શકો 300 લીટર છે. પહેલાં બાજુમાં તમને વિઝી કુલર દેખાડી દઉં. આ 400 લીટર છે, આ 750 લીટર છે અને આ છે 1000 લીટર. આ 1000 લીટર છે. હું તમને પહેલાં 300 લીટર દેખાડું. તમારે બધા વિઝી કુલરમાં લોક એન્ડ કીની સિસ્ટમ મળશે. આ કી આવશે, તમારે તમે લોક કરી શકશો આને. તમને ખોલીને દેખાડું વિઝી કુલર તો તમે જોઈ શકો છો બે બાજુ LED આવશે. તમારે બહુ એટ્રેક્ટિવ લાગશે. અને એની અહીંયા સ્વિચ ઉપર આવશે. આ છે એ LED છે. આ તમે જોઈ શકો છો નીચેની સ્વિચ છે. એની ઉપરની તમે જોઈ શકો છો, આ ઉપરની ઈ ઓન ઓફ કરીશ ને તો આ જે એલન પ્રો લખેલું છે ને એની અંદર LED આપણે આપેલી છે, ઈ ઓન ઓફ થાય. અને આની અંદર તમને ફેન મળશે. તમે જોઈ શકો છો આ ફેન છે. અને અહીંયા તમને કુલિંગનું સિસ્ટમ મળશે. આ બાજુ આ તમારે કુલિંગનું સિસ્ટમ છે, કેટલું કુલિંગ કરવું છે. અને અહીંયા તમારે અલગ અલગ પાર્ટીશન, 5 પાર્ટીશન છે. આ પહેલું, આ બીજું, ત્રીજું, ચોથું ને નીચે 5મું. તમે આ રીતે અલગ અલગ પાર્ટીશન કરી અને ગોઠવી શકો છો. અને આ જે ટ્રે છે એ આખી છે ને એડજસ્ટેબલ છે. તમને એક્ઝામ્પલ કે તમારી બોટલ બહુ મોટી હોય ને તો અહીંયાથી તમે જોઈ શકો છો આ ટ્રેને તમે એડજસ્ટ કરી શકો છો. અહીંયા તમને છે ને કટ આપેલા છે, એની મદદથી તમે એડજસ્ટ કરી શકો છો. આ 300 લીટરમાં છે. અને હું તમને આ દેખાડું આ 400 લીટરમાં. આ 400 લીટર છે. અહીંયા તમારે LED મળી જશે આ બાજુ. આની જે ટ્રે છે એ તે એડજસ્ટેબલ છે. તમને દેખાડી દઉં, લાઈવ જોવો તમે. આ એડજસ્ટેબલ છે. આ તમારે ખાલી નીચે ફિટ કરી દેવાના છે. તો હું આને અત્યારે ફિટ મૂકી દઉં છું. તમે આ રીતે એડજસ્ટ કરી શકો છો. આ થઈ ગયું, ફિટ થઈ ગયું. તમારે ફેન મળશે, ઉપર LED, તમને ટેમ્પરેચર સિસ્ટમ મળશે. બધા સેમ વિઝી કુલરમાં બધું સેમ જ આવશે. LED પેનલ મળશે. અહીંયા તમને લોક એન્ડ કીની સિસ્ટમ મળશે. પછી હું તમને દેખાડું 750 લીટર. અહીંયા તમને LED મળશે. એક આ બાજુ LED છે, એક આ બાજુ LED. અને તમે અહીંયા ઉપર જોઈ શકો છો તમને 2 ફેન મળશે. અને જે આની અંદર જે લાઇટિંગની સિસ્ટમ આવે, જે ટેમ્પરેચરની બધી સિસ્ટમ આવે એ તમને નીચે મળશે. એ તમે જોઈ શકો છો. આની અંદર તમે ઓફ ઓન કરવાની બધી સિસ્ટમ મળી જશે. પછી આ વિઝી કુલર છે. આ છે 1000 લીટરમાં. આ સૌથી મોટું વિઝી કુલર છે. તમે જોઈ શકો છો. આ તમારું જો હોટલ હોય એની અંદર તમે ફિટ કરી શકો છો. અહીંયા ઉપરની બાજુ LED આવશે, નીચે તમે અહીંયા તમારે પંખો આવશે. એ તમે જોઈ શકો છો. અને અહીંયા તમે ટેમ્પરેચર સિસ્ટમ છે. અને આ બધું છે આની અંદર તમે અલગ અલગ પાર્ટીશન પાડી શકો છો. તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5 ને 6. નીચે તમે મોટી બોટલ રાખી શકો. તમારે મોટી બોટલ વધારે હોય તો આ એડજસ્ટેબલ જ છે. આ નીકળી જાય આખા અને તમે એડજસ્ટ કરી શકો. અને તમારી જે હિસાબ, તમારી જે રિક્વાયરમેન્ટ હોય એ રીતે બોટલની બધું મૂકી શકો. તો તમારે પણ આ તમારી હોટલની અંદર છે કે રેસ્ટોરન્ટ છે કે દુકાન છે, કરિયાણાની દુકાન હોય કે અલગ અલગ જગ્યાએ તમે આ રીતે ડિસ્પ્લે તરીકે મૂકી શકો બહાર. એટ્રેક્ટિવ બહુ લાગે. આની અંદર તમે સોડા છે, દૂધ છે, એટ્રેક્ટિવ બધા કોલ્ડ ડ્રિંક હોય એ બધા રાખી શકો. અને સારો એવો તમે એને સ્ટોર કરી શકો એટલે એટ્રેક્ટિવ લાગે. તો તમારે આ પ્રોડક્ટ લેવી હોય તો આપેલા નંબરમાં કોન્ટેક્ટ કરજો. અને તમારી પાસે પૈસા ન હોય તો બજાજ ફાઇનાન્સમાં નાનામાં નાના EMIમાં બજાજ ફાઇનાન્સમાં આ બધા પ્રોડક્ટ અમારી પાસે અવેલેબલ છે. અને તમારે ઘર બેઠા મગાવવું હોય આ પ્રોડક્ટ તો તમે નાની એમથી ટોકન એમાઉન્ટ દઈ અને આ પ્રોડક્ટ પરચેસ કરી શકો છો. તો તમારે પણ આ વિઝી કુલર લેવું હોય તો આપેલા નંબરમાં કોન્ટેક્ટ કરો. થેન્ક યુ.